કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? અત્યારે આપણે ફિનોલ આલ્કોહોલ ફિનોલ ઈથર માંથી ફિનોલ ખૂબ અગત્યનો પાર્ટ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એમાં સૌથી અગત્યનું ફિનોલનું સામાન્ય અને આયુપીએસસી નામકરણ, તેના આધારે પૂછાતા ગુજકેટ અને જી નીટ માં પ્રશ્નો, એના વિશે વિસ્તારથી આજના વિડિયો લેક્ચરમાં ભણશું. તો બરાબર પૂરો લેક્ચર અટેન્ડ કરજો. પહેલું ફિનોલ. તો ફિનોલનું બંધારણ કઈક આ રીતે આપી શકાય. આ ફિનોલ છે એ સ્વીકારેલું આયુપીએસસી નામ છે. આ ફિનોલ છે એ સ્વીકારેલું આયુપીએસસી નામ છે. આપણે બંધારણ આ રીતે આપી શકીએ. જો ફિનોલનું મારે બીજું નામ આપવું હોય તો આપણે એમ કહી શકીએ હાઇડ્રોક્સી બેન્ઝીન. તો ફિનોલ એ બીજું કંઈ નહીં, હાઇડ્રોક્સી બેન્ઝીન છે. હવે આના અલગ અલગ વ્યુત્પન્નો. તો એક બંધારણ આ રીતે છે કે દાખલા તરીકે એના ઓર્થો સ્થાનની અંદર મિથાઇલ સમૂહ આવેલ હોય તો ચાલો આ સંયોજનનું નામ શું આપી શકાય એ તમારે કહેવાનું છે મને. બરાબર, ચાલો આ ત્રણ બંધારણ છે. તમે જાણો છો કે હાઇડ્રોક્સિલ સમૂહથી પહેલું સ્થાન છે તો એને ઓર્થો કહેવાય. પછી એના પછીનું સ્થાન છે પહેલું અને ત્રીજા કાર્બન પર હોય તો એને મેટા કહેવાય. અને પહેલા અને ચોથા કાર્બન વાળું સ્થાન હોય તો એને પેરા કહેવાય. તો પહેલા તો હું આ સંયોજનનું સામાન્ય નામ આપું છું. જ્યારે OH અને CH3 સમૂહ સાથે સાથે આવેલા હોય ત્યારે એનું સામાન્ય નામ થશે ક્રેસોલ. હવે ક્રેસોલ છે એ ત્રણ પ્રકારના છે. જો એના પહેલા અને બીજા કાર્બન પર આવેલ હોય તો એને આપણે ઓર્થો ક્રેસોલ કહેવામાં આવે. જો હાઇડ્રોક્સિલ સમૂહ અને મિથાઇલ છે એ પહેલા અને ત્રીજા કાર્બન પર હોય તો એને મેટા ક્રેસોલ કહેવામાં આવે. અને જો એ પહેલા અને ચોથા કાર્બન પર આવેલા હોય હાઇડ્રોક્સિલ અને મિથાઇલ સમૂહ તો એને પેરાક્રેસોલ કહેવામાં આવે છે. તો અનુક્રમે ઓર્થોક્રેસોલ, મેટાક્રેસોલ અને પેરાક્રેસોલ છે. આપણે એનું આયુપીએસસી નામ આપવું છે. શું થશે એનું આયુપીએસસી નામ? તો કે બીજા કાર્બન પર મિથાઇલ સમૂહ છે માટે એને કહેવાય 2-મિથાઇલ ફિનોલ. આ બંધારણનું નામ થશે 2-મિથાઇલ ફિનોલ. ત્યાર પછી ત્રીજા કાર્બન પર આવેલું છે તો આ બંધારણનું નામ આપણે આપી શકીએ છીએ 3-મિથાઇલ ફિનોલ. અને તે જ રીતે આ ચોથા બંધારણનું નામ થશે 4-મિથાઇલ ફિનોલ. હવે જુઓ આમાં કાર્બનની સંખ્યા કેટલી છે તો કે કુલ 6 અને 7 કાર્બન થયા. તો આપણે લખી શકીએ. તો એક એમસીક્યુ આ રીતે પૂછાયેલો છે બોર્ડની એક્ઝામની અંદર કે C7 કાર્બન છે 7 છે, પછી હાઇડ્રોજન છે 8 છે અને ઓક્સિજન છે 1 છે. તો C7H8O અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજન હોય તેનું, અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજનના, તો કે C7H8O અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજનના શક્ય સમઘટકો જણાવો. ચાલો કેટલા સમઘટકો થશે એ તમારે નક્કી કરીને કહેવાનું છે. એના ઓપ્શન ચાલો કંઈક આ રીતે આપીએ છીએ. A 3 છે, પછી B છે એ 4 આપેલા છે, C છે એ 5 છે અને D છે એ માત્ર 2 જ આપેલા છે. તો શું થશે? તો જો પહેલા જોઈ લો કે આ ત્રણ બંધારણ છે એમાં કાર્બનની સંખ્યા કેટલી છે? તો કે એમાં કાર્બનની સંખ્યા છે 7. 6 બેન્ઝીન ચક્રના રેખા અને કાર્બનની સંખ્યા 7. હાઇડ્રોજન કેટલા? તો કે 2 અને 2 4. 4 ને 3 7 અને 1 8 એટલે હાઇડ્રોજન 8 અને ઓક્સિજન 1. પણ આ બધા સમઘટકો સિવાય કોઈ શક્ય બને? તો કે હા, બે એવા અલગ અલગ બંધારણ છે. તો આ ત્રણ તો થયા જ. જો તમને પ્રશ્ન એમ પૂછ્યો હોત કે ફિનોલિક સમઘટકો જણાવો, શક્યને બદલે ફિનોલિક સમઘટક હોત તો જવાબ 3 સાચો રહેત. પણ ફિનોલિક સિવાયના પણ શક્ય બને છે. જુઓ બે બીજા બંધારણ આપું છું. બેન્ઝીન ચક્ર ઉપર OCH3. તો બેન્ઝીન ચક્ર ઉપર OCH3 હોય તો આ બંધારણનું સામાન્ય નામ થશે એનિસોલ અને આયુપીએસસી નામ છે મિથોક્સી બેન્ઝીન. તો આ મિથોક્સી બેન્ઝીન જે મેં બંધારણ લખ્યું એ કાર્બનની સંખ્યા જુઓ કેટલી છે તો કે 6 ને 1 7. હાઇડ્રોજન તો બેન્ઝીન ચક્રના 5 ને 3 8. તો આ ચોથો સમઘટક થયો, ઈથર વાળો સમઘટક થયો. ચાલો આ સિવાયના સમઘટકો છે તો કે હા શક્ય બને છે જે એક સમઘટક. દાખલા તરીકે હું આ બંધારણ લખું
તો જોજો એમાં કાર્બનની સંખ્યા પણ આટલી ને હાઇડ્રોજનની સંખ્યા પણ આટલી. ચાલો આનું નામ શું થશે? તો કે સામાન્ય નામ પહેલા આપી દઉં છું તમને, બેન્ઝાઇલ આલ્કોહોલ. તો બેન્ઝાઇલ આલ્કોહોલ છે એનું સામાન્ય નામ થયું. અને IUPAC નામ શું થશે? તો કે એક જ કાર્બન છે માટે એને કહેવાય ફિનાઇલ મિથેનોલ. તો ફિનાઇલ મિથેનોલ છે એનું કેવું નામ થયું? સામાન્ય. તો જો આ બંધારણ છે એમાં કાર્બનની સંખ્યા કેટલી? તો કે 6 ને 1 7. હાઇડ્રોજન તો કે 5 ને 3 8 અને ઓક્સિજન 1. તો C7H8 અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજનના ખૂબ અગત્યનો શબ્દ શક્ય સમઘટકો કેટલા? તો કે શક્ય સમઘટકોની સંખ્યા 5 થશે. માટે આપણા પ્રશ્નનો જવાબ 5 થયો. પણ જો શબ્દમાં ફેરફાર હોય પ્રશ્નના કે ફિનોલિક સમઘટકો જણાવો તો 3 થાત. ફિનોલિક ન હોય તેવા સમઘટકો જણાવો તો આપણે લખી શકત માત્ર આ બે. તો MCQ માં શબ્દોની મારામારી હોય છે કે ભાઈ શું પૂછ્યું છે, ઘણીવાર ઉતાવળે ખોટું સિલેક્ટ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. બરાબર ને? ચલો હવે એક આવો જ બીજો પ્રશ્ન તમને આપું છું. એક પ્રશ્ન આ રીતે છે અને એના આપણે જવાબ પણ ગોતી લઈશું કે કાર્બનિક સંયોજન છે તેમાં કાર્બનની સંખ્યા 6, હાઇડ્રોજનની સંખ્યા 6 અને ઓક્સિજનની સંખ્યા 2. C6H6O2 અણુસૂત્ર ધરાવતા C6H6O2 અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજનના શક્ય સમઘટકો જણાવો. ઓપ્શન તમને આ રીતે આપેલો છે. A છે ઈ 1 છે, B છે ઈ 2, C ઓપ્શનમાં 3 અને D ઓપ્શનમાં 4 આપેલા છે. તો ચલો વિચારો કયા કયા થશે. તો તમને કંઈક નવા 3 વિશિષ્ટ બંધારણ આપું છું. ચાલો એક બંધારણ આ રીતે આપું છું. બંધારણ વિશિષ્ટ છે કે માની લો કે હાઇડ્રોક્સિલ સમૂહ છે ઈ આ રીતે આવેલું છે. તો આ બંધારણ છે એનું નામ છે તમને આવડવું જોઈએ કેટેચોલ અથવા કેટેકોલ તરીકે ઓળખવામાં આવે છે. પણ જો હાઇડ્રોક્સિલ સમૂહ છે પહેલા અને ત્રીજા કાર્બન પર આવેલો હોય તો આ બંધારણ છે ને રિસોર્સિનોલ તરીકે ઓળખવામાં આવે છે. અને જો પહેલા અને ચોથા કાર્બન પર આવેલ હોય, હાઇડ્રોક્સિલ સમૂહ પહેલા અને ચોથા કાર્બન પર આવેલ છે તો આને ક્વિનોલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બંધારણ થયું ક્વિનોલ બંધારણ થયું. તો જો આ કાર્બનિક સંયોજન છે એનું અણુસૂત્ર શું થયું? તો કે કાર્બનની સંખ્યા બધામાં કેટલી છે? તો કે 6. હાઇડ્રોજનની સંખ્યા તો કે 4 બેન્ઝીન ચક્રના અને 2 આ OH સમૂહ એટલે H6 થયા અને ઓક્સિજન 2. તો C6H6O2 અણુસૂત્ર ધરાવતા કાર્બનિક સંયોજનના શક્ય સમઘટકોની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? તો કે 3 થઈ. કયા કયા નામ છે? તો કે કેટેચોલ, રિસોર્સિનોલ અને ક્વિનોલ. હવે આ સંયોજનનું નામકરણ આપવું હોય, આ બધા આપ્યા અને સામાન્ય નામ છે. જો એને IUPAC નામ આપવા હોય તો નામકરણની પદ્ધતિ પ્રમાણે તમારે પહેલા એને બેન્ઝીન ચક્રમાં ઓછામાં ઓછો ક્રમ આવે તે રીતે એને આપવા પડે. પછી OH સમૂહ છે તો એના માટેનો પ્રત્યય છે આલ. તો જુઓ આ બંધારણ માટે મારે નામ લખવું હોય તો હું લખી શકું કે બેન્ઝીન અને તેના પહેલા અને બીજા કાર્બન પર છે માટે બેન્ઝીન 1,2 ડાયોલ. ચાલો આ બંધારણનું નામ શું આપી શકીશું? એ જ રીતે તો કે બેન્ઝીન 1,3 ડાયોલ. પહેલા અને ત્રીજા કાર્બન પર છે માટે બેન્ઝીન 1,3 ડાયોલ. તે જ રીતે અહીં પહેલા અને ચોથા કાર્બન પર છે તો શું નામ થશે? બેન્ઝીન 1,4 ડાયોલ. તો જો આ સંયોજનનું આપણે IUPAC નામ આપી શકીએ બેન્ઝીન 1,2 ડાયોલ, બેન્ઝીન 1,3 ડાયોલ અને બેન્ઝીન 1,4 ડાયોલ. તે જ રીતે હાઇડ્રોક્સિલ સમૂહનો ઉપયોગ કરીને પણ નામકરણ આપી શકાય. આપણે આ રીતે કહી શકીએ કે 1,2 પહેલા બંધારણ માટે 1,2 ડાયહાઇડ્રોક્સી અને બેન્ઝીન. તો જો આ બંધારણ છે આપણે એને નંબર આપી દઈએ 7 નંબરનું બંધારણ, 8 નંબરનું બંધારણ અને આ 9 નંબરનું બંધારણ. તો 7 નંબરના બંધારણનું બીજું IUPAC નામ શું આપી શકાય?
તો કે 1,2 ડાયહાઇડ્રોક્સીબેન્ઝીન. તો ચાલો તે જ રીતે 8 નંબર માટે શું આપી શકાય? તો કે 1,3 ડાયહાઇડ્રોક્સીબેન્ઝીન. બાકીનું બધું જ એઝ ઇટ ઇઝ. ચાલો 9 નંબરના બંધારણનું બીજું આઈયુપીએસસી નામ શું થશે? તો કે 1,4 ડાયહાઇડ્રોક્સીબેન્ઝીન. તો વિદ્યાર્થી મિત્રો આપણે આવા અલગ અલગ 9 નામ ડિસ્કસ કર્યા. હજી બીજા 6 થી 7 નામ છે વિશિષ્ટ પ્રકારે તમારી સાથે ડિસ્કસ કરવા છે, પણ પહેલા આટલા ભાગનો સ્ક્રીનશોટ લઈ લો, નોટ બનાવવા માટે ખૂબ ઉપયોગી થશે. પછી પાછા આપણે આગળ વધીએ. ચાલો હવે આ બધા સંયોજનો એવા છે કે જેમાં 3 હાઇડ્રોક્સિલ સમૂહ આવેલા છે. તો આ કઈ ટ્રાયોલ પ્રકારના સંયોજન થયા. તો આના નામકરણ માટે પણ આ જ રીતની મેથડનો ઉપયોગ કરી શકાય કે પહેલા બીજા અને ત્રીજા કાર્બન પર છે તો આપણે લખી શકીએ કે પહેલું તો કે બે આઈયુપીએસસી નામની વાત કરીએ છીએ બેન્ઝીન 1 2 3 અને 3 છે માટેનું નામ આપી શકશું આપણે ટ્રાયોલ. ચાલો તે જ રીતે આપણે આનું નામ કરવા માટે નંબર આપીએ 1 2 3 ને 4. તો કયા કાર્બન પર છે 1 2 ને 4 તો આપણે લખી શકીએ બેન્ઝીન 1 2 4 ટ્રાયોલ. આ સંયોજનનું નામ થયું. ચાલો તે જ રીતે આ બંધારણ માટે નંબર આપીએ 1 2 3 4 5 અને 6. તો આ સંયોજનનું આપણે નામ આપી શકીએ છીએ 1 3 5. તો બેન્ઝીન ચક્ર સાથે જોડાયેલું છે માટે લખશું બેન્ઝીન 1 3 5 અને 3 છે માટે એનું નામ છે ટ્રાયોલ થશે. હવે આ બંધારણના કોઈ ચોક્કસ પ્રકારના સામાન્ય નામ છે. દાખલા તરીકે 3 હાઇડ્રોક્સિલ સમૂહ એક સાથે 1 2 3 પોઝિશન પર આવેલા હોય તો આ સંયોજન છે એને કહેવાય છે પાયરોગેલોલ. તો પાયરોગેલોલ તરીકે ઓળખવામાં આવે છે, ખાસ તમારે યાદ રાખવું પડે. પછી આ સંયોજન છે બેન્ઝીન 1 2 4 તો આને હાઇડ્રોક્સીક્વિનોલ એવા સામાન્ય નામથી ઓળખવામાં આવે છે. આ સંયોજનનું સામાન્ય નામ આપેલું છે હાઇડ્રોક્સીક્વિનોલ. ઘણીવાર સામાન્ય નામ છે એને પાકા કરવા જેવા થાય છે કે આપણે દાખલા તરીકે પહેલા અને ચોથા કાર્બન ઉપર હાઇડ્રોક્સિલ હતું તો એને આપણે ક્વિનોલ કહેતા. તો 1 2 4 છે ને કહેશું આપણે હાઇડ્રોક્સીક્વિનોલ. અને આ બંધારણ 1 3 અને 5 છે તો આના માટે આપણે ફ્લોરોગ્લુસિનોલ એવું નામ આપવામાં આવ્યું છે ફ્લોરોગ્લુસિનોલ. તો ફ્લોરોગ્લુસિનોલ તરીકે આપણે નામકરણ આપી શકીએ છીએ. ચાલો હવે આ બંધારણનું નામ આપણે આપવું છે તો આને આપણે નંબર આપી દઈએ 1 2 3 4 5. જો નંબર મેં આ સિક્વન્સમાં એટલા માટે આપ્યો કે ક્રિયાશીલ સમૂહને સૌથી ઓછામાં ઓછો નંબર આવે. જો 1 2 અને 5 લે આ બાજુ લે તો 1 2 3 4 5 અને 6 તો 3 6 આવે. તો આપણે નંબર એવી રીતે આપવા કે જેથી ક્રિયાશીલ સમૂહને ઓછામાં ઓછો નંબર આવે. ત્યારબાદ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં નામ આપવા. દાખલા તરીકે બીજા કાર્બન પર મિથાઇલ છે અને પાંચમા કાર્બન ઉપર ક્લોરીન છે તો આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ક્લોરીન પહેલા આવે તો આનું નામ આપણે આપી શકીએ 5 ક્લોરો. ત્યાર પછી બીજા કાર્બન ઉપર મિથાઇલ માટે 2 મિથાઇલ અને બાકીનો ભાગ છે એને આપણે કહીએ છીએ ફિનોલ. તો આ સંયોજનનું આઈયુપીએસસી નામ થયું 5 ક્લોરો 2 મિથાઇલ ફિનોલ. ચાલો હવે થોડાક બીજા ઉદાહરણ લઈએ. દાખલા તરીકે ઘણીવાર બેન્ઝીન ચક્રમાં નાઇટ્રો સમૂહ દાખલ થયેલા હોય તો આ સંયોજન છે એમાં બીજા કાર્બન પર નાઇટ્રો સમૂહ છે તો આ સંયોજનનું નામ આપણે આપી શકીએ છીએ કે 2 નાઇટ્રો. આ સંયોજનનું નામ થશે 2 નાઇટ્રો ફિનોલ. પણ દાખલા તરીકે આમાં ધારો કે બે નાઇટ્રો સમૂહ આવેલા હોય તો આપણે લખત કે 2 4 ડાયનાઇટ્રો. તો જો આવું એક વિશિષ્ટ બંધારણ છે કે જેમાં ફિનોલના 3 જગ્યાએ નાઇટ્રેશન સમૂહ દાખલ થયેલો છે. બીજા કાર્બન પર છે, ચોથા કાર્બન પર પણ છે અને છઠ્ઠા કાર્બન પર પણ છે. તો પહેલા તો આપણે નંબર આપી દેવાનો કે 1 2 3 4 5 અને 6. 2 4 અને છઠ્ઠા કાર્બન પર છે માટે આ સંયોજનનું નામ થશે 2 4 6. નાઇટ્રો સમૂહ 3 વાર છે માટે ટ્રાય અને સમાન છે માટે ટ્રાઇનાઇટ્રો. તો 2 4 6 ટ્રાઇનાઇટ્રો અને બાકીના ભાગનું નામ છે ફિનોલ થશે. તો ચાલો આવું જ બીજું એક બંધારણ આપું છું પણ એ પહેલા આ બંધારણ છે એનું વિશિષ્ટ નામ છે અને ખૂબ અગત્યના નામથી ઓળખવામાં આવે છે પિક્રિક એસિડ.
આ પિક્રિક એસિડ છે એ ફિનોલના બધા જ વ્યુત્પન્નોમાં સૌથી વધુ એસિડિક ગુણધર્મ ધરાવે છે પિક્રિક એસિડ. ચલો હવે ત્યાર પછી આ બંધારણનું નામ તમે જાતે આપો. ચલો ફિનોલ છે એના બીજા, ચોથા અને છઠ્ઠા કાર્બન પર Br છે. તો Br છે એટલે શું કહેવાય? બ્રોમો. તો આ સંયોજનનું નામ થશે 2,4,6 ટ્રાઇબ્રોમો અને બાકીનો ભાગ છે એને કહેશું આપણે ફિનોલ. તો આ સંયોજનનું નામ થયું 2,4,6 ટ્રાઇબ્રોમો ફિનોલ. તો ચાલો આવા બીજા જે બે બંધારણ તમને આપું છું, પણ હવે અલગ પ્રકારના વિશિષ્ટ બંધારણ છે. જો આ સંયોજન છે એમાં આલ્ડીહાઇડ સમૂહ છે. ત્યાર પછી આ પણ એક વિશિષ્ટ પ્રકારનું બંધારણ છે. આ સંયોજન છે એની અંદર આલ્ડીહાઇડ ને બદલે કાર્બોક્સિલ સમૂહ આવેલ છે. તો જો આનું IUPAC નામ આપવું હોય તો સૌથી વધુ સક્રિય સમૂહથી શરૂઆત કરવી પડે. તો આલ્ડીહાઇડ સૌથી વધુ સક્રિય છે, તો આના બીજા કાર્બન પર OH છે તો આપણે લખી શકશું 2-હાઇડ્રોક્સી. આ સંયોજન છે 2-હાઇડ્રોક્સી અને બાકીના ભાગને કહેશું બેન્ઝાલ્ડીહાઇડ. પણ આ સંયોજનને આપણે એક વિશિષ્ટ નામથી ઓળખીએ છીએ સેલિસાલ્ડીહાઇડ. આ સેલિસાલ્ડીહાઇડ છે એ કઈ રીતે બને છે એના માટે રિમર-ટીમાન પ્રક્રિયા આપણે આ ચેપ્ટરમાં ભણવાની છે. એના ઉપરનો મિકેનિઝમ સાથેનો લેક્ચર આવે તો એને ખાસ જોવાનું ચૂકતા નહીં. ત્યાર પછી આ બંધારણ તમામ કાર્બોક્સિલ સમૂહ સૌથી વધુ સક્રિય છે. તો જ્યારે સક્રિય સમૂહ હોય ત્યારે આપણે હાઇડ્રોક્સી પૂર્વકનો ઉપયોગ કરીને નામકરણ કરીએ છીએ. બરાબર? તો ચાલો શરૂઆત કરીએ. અહીં OH સમૂહ બીજા કાર્બન પર છે માટે 2-હાઇડ્રોક્સી અને બાકીનો ભાગ છે એને કહેશું બેન્ઝોઇક એસિડ. તો આ સંયોજન છે 2-હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ એ પણ એક વિશિષ્ટ નામ ધરાવે છે અને એનું વિશિષ્ટ નામ છે સેલિસિલિક એસિડ. તો આ સેલિસિલિક એસિડ એનું સામાન્ય નામ થયું. IUPAC નામ છે 2-હાઇડ્રોક્સી બેન્ઝાલ્ડીહાઇડ. સોરી 2-હાઇડ્રોક્સી બેન્ઝાલ્ડીહાઇડ બંધારણ નંબર 17 નું અને 2-હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ બંધારણ નંબર 18 નું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે ફિનોલનું નામકરણ ભણ્યા. ખૂબ અગત્યનું છે. જો તમને નામકરણ બરાબર આવડતું હોય તો તેના આધારિત બંધારણ આધારિત MCQ સોલ્વ કરી શકો. કાર્બનિક પરિવર્તન કેવી રીતે એકમાંથી બીજું આવે છે તે પણ રિપીટ કરી શકો, સમજી શકો. તો બરાબર આ 18 બંધારણ છે એની એક બે વાર લખીને પ્રેક્ટિસ કરજો, બરાબર તૈયાર કરજો, જેથી ગુજરાત બોર્ડ કે JEE NEET ની એક્ઝામમાં તમે કે અટકો નહીં અને કેમિસ્ટ્રી લખો એમ માસ્ટરી વધે. ચલો ઓલ ધ બેસ્ટ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.